રણ ફેલાયેલું હતું, હવા ગરમ, પણ સમય ઠંડી જેમ ઊભો. આ રણ ખાલી નથી, અહીં યાદો દફન છે. અચાનક ધરતી ધબકવા લાગી, જાણે હૃદય ધબકે. અહીં નીચે કંઈક જીવતું છે. રેત હટી અને એક શહેર ઉભરાયું. મોહેન્જો-દારો પહેલાનું. આ માનવ હાથથી બનાવેલું નથી. આ સંસ્કૃતિ લખતી નહોતી, એ યાદ રાખતી હતી. અમે પથ્થરમાં નહીં, ચેતનામાં લખ્યું. તું પાછો આવ્યો છે. હું અહીં ક્યારેય આવ્યો નથી. શરીર નહીં, આત્મા. મોહેન્જો-દારો અમારા શિષ્યો હતા. તો પછી તેઓ ક્યાં ગયા જ્યારે માનવ તૈયાર નહોતો? લોકો મને દાનવ કહે છે, પણ કોઈ પૂછતું નથી કે મને કેટલું દુઃખ થાય છે. તું જ છે જે મને ડરતો નથી, બાકી આખું ગામ મને નફરત કરે છે. કૂતરો કંઈ બોલ્યો નહીં, પણ એની આંખોમાં વિશ્વાસ હતો. બેટા, તું જેવો પણ છે, પણ તું અમારો દીકરો છે. માં, હું તમને દુઃખ આપું છું ને? દુઃખ તો ગરીબી આપે છે બેટા. તું તો અમારી શક્તિ છે. આ દાનવને ગામમાંથી કાઢી નાખો. હું દાનવ નથી, હું પણ દિલ ધરાવું છું. આ ગામને મારી જરૂર નથી. ત્યારે કૂતરાએ હલ્કની આંગળી પકડી લીધી. હું દાનવ નથી, હું ગરીબ છું, પણ હું આ ગામનો રક્ષક બનીશ. આ દિવસ પછી હલ્ક ભાઈ નહીં, આશા બન્યો. એ રાતે આકાશમાં વીજળી ચમકી. ગામના લોકો સૂતા હતા, પણ ખતરો જાગતો હતો. બચાવો, કોઈ લૂંટારૂ આવ્યા છે. આ અવાજ, મારું ગામ મુશ્કેલીમાં છે. કૂતરાએ ભૂંકીને હલ્કને જોયો, જાણે કહેતો હોય, ચાલો, જેઓ મને દાનવ કહે છે, આજે હું એમના માટે લડીશ. અરે બાપરે, આ તો દાનવ છે. દાનવ નહીં, ગામનો દીકરો છું. થોડી જ મિનિટોમાં લૂંટારૂ ભાગી ગયા. ગામ બચી ગયું. અમે ભૂલ કરી દીકરા. તો દાનવ નથી, મારો દીકરો આજ ગામનો ભગવાન બન્યો. મને ભગવાન ન બનાવો, મને બસ તમારો માનો. આ સવાર અલગ હતી. હવે હલ્ક ભાઈ નહીં, વિશ્વાસ હતો. ચાલ મિત્ર, આ ગામ હવે આપણું છે. સૂરજ ઉગ્યો, પણ સાથે નવી મુશ્કેલી પણ. હલ્ક ભાઈ, જંગલ તરફથી કોઈ અજાણી તાકાત આવી રહી છે. ડરશો નહીં, હું છું ને. જંગલના અંદર એક બીજો દાનવ જાગ્યો. આ ગામ હવે મારું છે. કૂતરાએ અચાનક જોરથી ભૂંક્યું. હા મિત્ર, મને પણ ખતરો લાગે છે. તું પણ મારી જેમ દાનવ છે. ફરક એટલો કે હું તાકાત વાપરું છું. હા, હું દાનવ છું, પણ હું દિલથી માણસ છું. જમીન ધ્રુજી ઉઠી, આકાશ કંપી ગયું. મારા ગામ તરફ એક પગ પણ નહીં. એક ઝાટકામાં હલ્ક જમીન પર પડી ગયો. બેટા, ઉઠ. માં, હું હારીશ નહીં. કૂતરો હલ્ક પાસે આવ્યો. એની આંખોમાં વિશ્વાસ હતો. તું છે ને, એટલે હું જીતીશ. આ ગામ મારો પરિવાર છે. અને હલ્ક ફરી ઊભો થયો. આ શક્તિ ક્યાંથી આવી? પ્રેમમાંથી. આજે હલ્ક હીરો નહોતો, આજે એ પરિવાર હતો. હલ્કભાઈ કી જય. ગામમાં ખુશી હતી, પણ હલ્કના મનમાં શાંતિ નહોતી. આ લડાઈ છેલ્લી નથી, ખતરો ફરી આવશે. બેટા, હવે તો બધું ઠીક છે ને? તું હંમેશા લડતો રહીશ. માં, જ્યાં સુધી ગરીબ અને નબળા છે, ત્યાં સુધી લડવું પડશે. તું અમારી લાઠી છે દીકરા. એ જ સમયે દૂરથી એક અજાણ્યો માણસ આવ્યો. હલ્ક, તું માત્ર ગામનો રક્ષક નથી. તારી શક્તિનો સ્ત્રોત માત્ર ગુસ્સો નથી, તે ત્યાગ છે. હું કોઈ ખાસ નથી, હું તો ગરીબનો દીકરો છું. એ જ તો તારી સૌથી મોટી શક્તિ છે. શહેરમાં એક મોટી તાકાત જાગી છે, જે ગરીબોને મિટાડવા માંગે છે. જો એ ગરીબ સામે છે, તો હું એની સામે છું. કૂતરાએ હલ્ક તરફ જોયું. એની આંખોમાં કોઈ ડર નહોતો. તું હંમેશા મારી સાથે રહીશ ને? એ દિવસે હલ્કે ગામ છોડ્યું, પણ ભાગવા નહીં, લડવા. આ ગામ મારી ઓળખ છે, અને ગરીબો મારી જવાબદારી. આ હીરોની કહાની હવે ગામ સુધી સીમિત નથી. આ યુદ્ધ હવે આખા દેશ માટે છે. ગામ પાછળ રહી ગયું. રસ્તો લાંબો હતો, અને ભવિષ્ય અજાણ્યું. દરેક પગ સાથે હું મારી જાતને શોધી રહ્યો છું. રસ્તામાં એક જૂનું મંદિર આવ્યું, જ્યાં સમય અટકી ગયો હતો. આ જગ્યાએ કંઈક છુપાયેલું છે. દિવાલ પર એક જૂની લિપિ હતી. એ હલ્ક જેવી જ દેખાતી. આ તો મારી જેવી શક્તિ. એ રાતે હલ્કને સપનું આવ્યું. તું પહેલો નથી, અને છેલ્લો પણ નહીં. તું કોણ છે? અચાનક કૂતરાએ હલ્કને જગાવ્યો. તું પણ આ અવાજ સાંભળ્યો? રસ્તો હવે પહાડોમાં ગયો, જ્યાં દરેક પગ ખતરો હતો. સત્ય ઊંચે છુપાયેલું હોય છે. પહાડની ગુફામાં એક સંન્યાસી બેઠો હતો. શક્તિનો રસ્તો લડાઈથી નહીં, સહનથી ખુલે છે. હું જવાબ શોધું છું. તું જે છે, એ તું પોતે પસંદ કર્યું નથી. તો પછી મેં શું ચૂકવવું પડશે? શક્તિ વધશે, પણ સાથે દુઃખ પણ. જો દુઃખથી કોઈ બચી શકે, તો હું તૈયાર છું. સંન્યાસી પાછળ રહી ગયો, પણ પ્રશ્નો સાથે. હું કોણ છું, અને શા માટે? દૂર કોઈ તેમની સફર જોઈ રહ્યું હતું. પહાડ પાર કર્યા પછી જમીન બદલાઈ ગઈ. હવા ભારે હતી, અને શાંતિ ડરાવણી. આ જગ્યા માનવ માટે નથી. અચાનક ધરતી કંપી ઉઠી. થંભ! કંઈક બહુ મોટું આવી રહ્યું છે. ઝાડની પાછળથી એક વિશાળ છાયા બહાર આવી. આ તો કથા નથી. કૂતરો હલ્કના પગ પાછળ છુપાઈ ગયો. ડર નહીં મિત્ર, જ્યાં સુધી હું ઊભો છું. એક નહીં, બે નહીં, ઘણા વિશાળ જીવજંતુઓ. આ જગ્યા જીવંત છે, અને આપણે અતિથિ છીએ. જો લડવું જ છે, તો મને સામનો કર. આ લડાઈ અલગ હતી. આ દુશ્મન સમયથી પહેલાનો હતો. આ શક્તિ
મારી નથી. અચાનક દૂરથી એક વધુ ભયંકર ગર્જના. હજી એક. એ આવ્યો. આ જગ્યાનો રાજા. આ લડાઈ તાકાતની નથી, આ જીવંત રહેવાની છે. કૂતરાએ અચાનક એક ગુફા તરફ દોડ્યું. તું સાચું કહે છે. પહેલા બચવું. ગુફાની અંદર દિવાલો પર પ્રાચીન ચિહ્નો. આ ચિહ્નો મારા જેવા યોદ્ધાઓના. લિપિ કહેતી હતી, આ શક્તિ માનવની નથી. હું માત્ર યોદ્ધા નથી, હું દરવાજો છું. ગુફા બહાર ડાયનાસોરો લડી રહ્યા હતા. જો આ જગ્યા જાગી ગઈ તો દુનિયા તૈયાર નથી. આ સફર હવે માત્ર હલ્કની નથી, આ પ્રાચીન દુનિયાની છે. જ્યારે દરવાજો ખુલશે તો પસંદગી કરવી પડશે. ગુફાની દિવાલ કંપી, હવા વળી ગઈ અને સમય તૂટી ગયો. આ શું છે? આ ધરતી નથી, આ આકાશ નથી, આ બીજું જ જગત છે. અહીં ધરતી શ્વાસ લે છે. તું દરવાજો છે, હું માણસ છું. તું પ્રથમ માણસ નથી. એલિયને હાથ ઊંચો કર્યો અને સમય પાછળ વળ્યો. આ શરૂઆત છે. આદિમાનવ ડરતો હતો પણ શીખતો હતો. અમે તમને બુદ્ધિ આપી પણ હૃદય તમે પોતે બનાવ્યું. દરેક યુગમાં એક રક્ષક, એક હલક જન્મે છે. તો હું પસંદ કરાયેલો છું? નહીં, તું બચી ગયેલો છે. જ્યારે માનવ નબળો હતો, ડાયનાસોરો ધરતીના માલિક હતા. સંતુલન તૂટ્યું તો ડાયનાસોર કેમ નષ્ટ થયા? વિનાશ નહીં, બલિદાન. સમય ફરી વળ્યો. હલકની આંખ ખુલ્લી. આપણે જે છીએ એ અકસ્માત નથી. માનવ ફરી અહંકાર કરશે અને દરવાજો ફરી ખુલશે. ત્યાં સુધી હું ઊભો રહીશ. આ હલ્ક માત્ર યોદ્ધા નથી, આ માનવ ઇતિહાસનો રક્ષક છે. રણ ફેલાયેલું હતું, હવા ગરમ, પણ સમય ઠંડી જેમ ઊભો. આ રણ ખાલી નથી, અહીં યાદો દફન છે. અચાનક ધરતી ધબકવા લાગી, જાણે હૃદય ધબકે. અહીં નીચે કંઈક જીવતું છે. રેત હટી અને એક શહેર ઉભરાયું. મોહેન્જો-દારો પહેલાનું. આ માનવ હાથથી બનાવેલું નથી. આ સંસ્કૃતિ લખતી નહોતી, એ યાદ રાખતી હતી. અમે પથ્થરમાં નહીં, ચેતનામાં લખ્યું. તું પાછો આવ્યો છે. હું અહીં ક્યારેય આવ્યો નથી. શરીર નહીં, આત્મા. મોહેન્જો-દારો અમારા શિષ્યો હતા. તો પછી તેઓ ક્યાં ગયા? જ્યારે માનવ તૈયાર નહોતો, માનવ ઇતિહાસનો રક્ષક છે, ત્યારે અમે અદૃશ્ય થઈ ગયા. શહેરના મધ્યમાં એક ઉર્જા સ્તંભ. આ તો એલિયન ટેકનોલોજી નથી, આ માનવ એલિયન મિલન છે. માનવોએ શક્તિ માંગી, સંતુલન નહીં. ઇતિહાસ ફરી દોહરાઈ રહ્યો છે. આ શહેર તારા માટે જ જાગ્યું છે. હું રક્ષક નથી, હું સેવક છું. ત્યારે કૂતરો આગળ વધ્યો. આ તો રક્ષક આત્મા છે, મારો મિત્ર. જ્યારે આધુનિક માનવ આ શક્તિ શોધશે તો યુદ્ધ માત્ર ધરતી પર નહીં રહેશે. ત્યાં સુધી હું ચાલતો રહીશ. 1 લાખ વર્ષ જૂનું શહેર ફરી સૂઈ ગયું, પણ રહસ્ય જાગતું રહ્યું. રણ શાંત નહોતું, રણ પરીક્ષા હતી. આ તાપ મારી તાકાતને પણ પી જાય છે. દૂર પાણી દેખાયું, પણ એ સત્ય નહોતું. આંખો પણ હવે શત્રુ બની ગઈ. રાત પડતા રણ જીવતું થઈ ગયું. અંધારું માત્ર બહાર નથી, મારા અંદર પણ છે. તું થાકી ગયો છે, છોડી દે. નહીં, હું અહીં સુધી હારવા આવ્યો નથી. અચાનક રેત તોફાન બની ગઈ. મારા પાછળ રહે. એ દિવસ હલ્ક પોતાની તાકાત ઉઠાવી ન શક્યો. જો હું જ ન રહી શકું તો બીજાને કેવી રીતે બચાવીશ? કૂતરો આગળ આવ્યો, પાણીની ગંધ લઈને. તું જ મારી દિશા છે. તેઓ એક ગુફામાં છુપાયા જ્યાં દિવાલો ફૂસફૂસતી હતી. તેઓ એક ગુફામાં છુપાયા જ્યાં દિવાલો